जय स्वामीनारायण विद्यार्थी मित्रों, श्री स्वामीनारायण गुरुकुल राजकोट आयोजित SGIS ऑनलाइन एज्युकेशन सिस्टम में हूँ Ft.Sukhadiya आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, आपणे गया लेक्चर में जे पॉजिटिव डिग्री विषे जोयुं, कम्पेरेटिव डिग्री विषे जोयुं, हवे आपणे जोवानुं छे सुपरलेटिव डिग्री। जेने आपणे SD तरीके ओळखीए छीए, राइट। तो हवे आनी अंदर छे शुं, तो के सुपरलेटिव डिग्री में सर्वश्रेष्ठ शुं आवे छे? सर्वश्रेष्ठ। कोई व्यक्ति के वस्तु तेना ग्रुप में, तेना समूह में सर्वश्रेष्ठ टॉच पर छे अथवा तो सौथी बॉटम छे एवं दर्शाववा माटे शेनो उपयोग थाय छे? सुपरलेटिव डिग्री नो उपयोग थाय छे, बराबर। हवे जो आ क्लास में सौथी होशियार विद्यार्थी हूँ ज छुं अने क्लास में सौथी ढबूमां ढबू विद्यार्थी हूँ ज छुं। क्लास में सौथी ऊंचामां ऊंचो व्यक्ति हूँ ज छुं ने क्लास में सौथी नीचामां नीचो व्यक्ति हूँ ज छुं। क्लास में सौथी जाडामां जाडो व्यक्ति हूँ ज छुं ने क्लास में सौथी पातळामां पातळो व्यक्ति पण हूँ ज छुं। क्लास में सौथी शक्तिशाળી स्ट्रोंग बलवान व्यक्ति हूँ ज छुं, क्लास में सौथी नबळामां नबळो मायकांगलो व्यक्ति हूँ ज छुं। आम सर्वश्रेष्ठ होवुं, पोताना कार्यनी अंदर पोतानामां ए सर्वश्रेष्ठ होवुं अथवा तो सौथी बॉटम होवुं, डाउन होवुं तेवुं दर्शाववा माटे शेनो उपयोग थाय छे? सुपरलेटिव डिग्रीनो उपयोग थाय छे। જોઈએ कोई व्यक्ति के वस्तु तेना समूह में सर्व श्रेष्ठ छे तेवुं दर्शाववा SD नो उपयोग थाय छे। रेडी? कोई व्यक्ति तेना समूह में सर्वश्रेष्ठ छे एवुं दर्शाववा माटे, कोई वस्तु तेना समूह में सर्वश्रेष्ठ छे तेवुं दर्शाववा माटे शेनो उपयोग थाय छे? SD नो उपयोग थाय छे। आ रचना में वाक्य नी शुरुआत मुख्य कर्ता थी थाय छे। आ रचना में वाक्य नी शुरुआत कोनाथी थाय छे? मुख्य कर्ता थी थाय छे, राइट। जो विशेषण एक ज शब्द में बोलातुं होय, जो विशेषण एक ज शब्द में बोलातुं होय तो तेना अंते EST प्रत्यय लागे छे। रेडी? जो विशेषण केवुं होय, एक ज शब्द में बोलातुं होय तो तेना अंते EST प्रत्यय लागे अने आज रचना में जो विशेषण
એક કરતા વધારે શબ્દમાં બોલાતું હોય તો તેની આગળ મોસ્ટ વપરાય છે. રેડી? જો વિશેષણ એક જ શબ્દમાં બોલાતું હોય તો તેના અંતે EST, ટોલ, ટોલેસ્ટ, શોર્ટ, શોર્ટેસ્ટ, વીક, વીકેસ્ટ, સ્ટ્રોંગ, સ્ટ્રોંગેસ્ટ, બોલ્ડ, બોલ્ડેસ્ટ, હોટ, હોટેસ્ટ. આમ જો વિશેષણ એક જ શબ્દમાં બોલાતું હોય તો તેના અંતે EST પ્રત્યય લાગે. જો વિશેષણ એક કરતાં વધારે શબ્દમાં બોલાતું હોય જેનો મતલબ શું થાય? ફેમસ, મોસ્ટ ફેમસ, બ્યુટીફુલ, મોસ્ટ બ્યુટીફુલ, ઇન્ટેલિજન્ટ, મોસ્ટ ઇન્ટેલિજન્ટ, ઇન્ટેલેક્ચ્યુઅલ, મોસ્ટ ઇન્ટેલેક્ચ્યુઅલ, ઇન્ટરેસ્ટેડ, મોસ્ટ ઇન્ટરેસ્ટેડ. એટલે કે વિશેષણ એક કરતાં વધારે શબ્દમાં બોલાતું હોય તો તેની આગળ શું વપરાય છે? મોસ્ટ વપરાય છે. એકવચન રચનામાં SD ના રૂપની આગળ ધ વપરાય છે. SD ના રૂપની આગળ શું વપરાય છે? ધ વપરાય છે. એટલે કે એકવચન રચનામાં સુપરલેટિવ ડિગ્રીનું જે EST વાળું અથવા તો મોસ્ટ વાળું રૂપ હોય તો તેની આગળ ધ વપરાય છે. અને બહુવચન રચનામાં SD ના રૂપની આગળ વન ઓફ ધ વપરાય છે. શું આવે છે? વન ઓફ ધ. એક વસ્તુ યાદ રાખો, એકવચન રચનામાં ધ અને બહુવચન રચનામાં વન ઓફ ધ વપરાય છે. એકવચન રચનામાં ધ અને બહુવચન રચનામાં વન ઓફ ધ વપરાય છે. રેડી? ઓકે, હવે જોઈએ એનું સ્ટ્રક્ચર. આ એકવચન અને આ છે બહુવચન. રેડી? તો એકવચન રચનામાં જોઈએ તો CD હોય કે SD, યાદ રાખો CD હોય કે SD એનો પ્રથમ કરતા મુખ્ય કરતા હોય, મુખ્ય કરતા હંમેશા એકવચન જ હોય. રાઈટ? જોઈએ તો પ્રથમ કરતા શું આવે? મુખ્ય કરતા. તો અહીંયા બહુવચનમાં શું આવે? મુખ્ય કરતા જ આવે છે. બરાબર? મુખ્ય કરતા એકવચન તો ક્રિયાપદ કેવું આવે? એકવચન. કારણ કે મુખ્ય કરતા હંમેશા એકવચન જ હોય, બહુવચન હોય નહીં. અને ત્યાર પછી એકવચન રચનામાં ધ આવે છે. એકવચન રચનામાં શું આવે? ધ. તો બહુવચન રચનામાં વધારાનો શબ્દ શું આવે છે? વન ઓફ ધ. રેડી? એકવચન રચનામાં ધ અને બહુવચન રચનામાં વન ઓફ ધ. રાઈટ? હવે ત્યાર પછી અહીંયા SD નું ધ પછી SD નું રૂપ શું આવે છે? ધ પછી SD નું રૂપ. તો મુખ્ય કરતા એકવચન તો ક્રિયાપદ એકવચન અને ધ પછી SD નું રૂપ. અને ત્યાર પછી કયો આવે છે? જાતિવાચક કરતા એકવચન. કેવો આવે? એકવચન અને અન્ય શબ્દ. જાતિવાચક કરતા એકવચન અને અન્ય શબ્દ. રેડી? મુખ્ય કરતા એકવચન તો ક્રિયાપદ એકવચન, વધારાનો શબ્દ ધ અને ત્યાર પછી SD નું રૂપ. તો બહુવચનમાં શું આવે? મુખ્ય કરતા એકવચન તો ક્રિયાપદ એકવચન અને વધારાનો શબ્દ વન ઓફ ધ.
વન ઓફ ધ પછી એસડીનું રૂપ અને ત્યાર પછી આવે છે જાતિવાચક કરતા બહુવચન. શું આવે? બહુવચન. અને અન્ય શબ્દ સૌથી છેલ્લે. પીડી એક જ રચના એવી છે જેમાં અન્ય શબ્દ છે એ કરતા પછી લખી શકાય અથવા તો છેલ્લે પણ લખી શકાય. જ્યારે સીડી અને એસડી એવી રચના છે જેમાં તમે વાક્યની શરૂઆત, સીડી અને એસડીમાં શું હોય? વાક્યના અંતે જ અન્ય શબ્દ આવે છે. રાઈટ. તો આ 3 ડિગ્રી છે, પોઝિટિવ, કમ્પેરેટિવ અને સુપરલેટિવ ડિગ્રી. એના નિયમો જોયા, એની વાક્ય રચના આપણે જોઈએ. હવે આપણે જોઈ લઈએ કે તેની અંદર વધારાનું શું આવે છે. રેડી? તો આપણે એક ટેબલ જોઈ લઈએ. ઓકે. હવે આ એકવચન રચના છે, આ બહુવચન રચના છે, આ પીડી છે, સીડી છે અને એસડી છે. બરાબર. તો પહેલા તો જોઈએ વધારાના શબ્દ. તો પીડી એકવચનમાં વધારાનો શબ્દ નો અધર આવે અને બહુવચનમાં વેરી ફ્યુ આવે. પીડી એકવચનમાં વધારાનો શબ્દ શું આવે? નો અધર. તો બહુવચનમાં વેરી ફ્યુ. સીડીમાં શું આવશે? એની અધર. વધારાનો શબ્દ એની અધર. તો બહુવચનમાં શું આવશે? મેની અથવા તો મોસ્ટ અધર. રેડી? મેની અધર આવશે અથવા તો મોસ્ટ અધર આવે છે. જ્યારે એસડીમાં વધારાનો શબ્દ એકવચનમાં ધ અને બહુવચનમાં વન ઓફ ધ. આ યાદ રાખવાનું. બહુવચનમાં શું આવે? વન ઓફ ધ. રાઈટ. તો આ વધારાના શબ્દ છે. એવી જ રીતે આપણે જોઈએ બીજું ટેબલ. બરોબર. આ એકવચન, આ છે બહુવચન, આ પીડી, સીડી અને એસડી. ઓકે. હવે એકવચન રચનામાં પ્રથમ કરતા છે કેવો આવે? જાતિવાચક. આ જાતિવાચક કરતા કેવો આવે છે? એકવચન આવે. બરાબર. તો આ બહુવચનમાં શું આવે? જાતિવાચક કરતા બહુવચન આવે. રાઈટ. એટલે કે પીડીમાં એકવચન હોય કે બહુવચન હોય એનો પ્રથમ કરતા જાતિવાચક આવે છે. પ્રથમ કરતા કેવો આવે? જાતિવાચક આવે. જ્યારે સીડીમાં મુખ્ય કરતા એકવચન, મુખ્ય કરતા એકવચન. જ્યારે એસડીમાં પણ એવું જ આવે, મુખ્ય કરતા એકવચન અને બહુવચનમાં પણ મુખ્ય કરતા એકવચન આવે છે. તો સીડી હોય કે એસડી, તેની સાથે પ્રથમ કરતા છે એ મુખ્ય કરતા જ આવે અને મુખ્ય કરતા હંમેશા કેવો હોય છે? એકવચન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આપણી ડિગ્રી, 3 ડિગ્રી. એના નિયમો જોયા. રેડી? હવે આપણે એનું જોવાનું છે આઈડેન્ટિફાઈ ધ ફંક્શન. રેડી? તો એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.